ગેરકાયદે કફ સિરપનું વેચાણ કરતા યુવકને એસઓજીએ ઝડપી પાડ્યો છે। બાતમીના આધારે રૈયા રોડ અમૃત પાર્કમાં એસઓજીએ દરોડા પાડી 23 લાખ રૂપિયાનો કફ સિરપનો જથ્થો જપ્ત કરી લીધો છે। આરોપી મિતેશ પરીગોસાઈ પાસેથી 13,338 જેટલી કફ સિરપની બોટલ મળી આવી છે। પ્રાથમિક પૂછપરછમાં આરોપી મિતેશે આદિપુરના સમીર ગોસ્વામી પાસેથી કફ સિરપ લાવ્યો હોવાનું સામે આવ્યું છે। વધુ જાણકારી પર સંવાદદાતા મોહિત આપી રહ્યા છે। મોહિત, અત્યારે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે, કારણ કે એસઓજીના દરોડામાં લગભગ 23 લાખનો જથ્થો જપ્ત થયો હોવાના અહેવાલ છે। વિધિ સૌથી મહત્વની વાત છે કે યુવાનો છે તે નશા માટે કોઈને કોઈ રીતે કોઈને કોઈ રસ્તો છે તે અપનાવતા હોય છે અને કેટલાક લોકો છે તેઓ યુવાનોને આ પ્રકારના નશાના રવાડે પણ ચડાવતા હોય છે। કફ સિરપથી પણ નશો થઈ શકે છે તે પ્રકારની કફ સિરપ છે તેનું વેચાણ છે તે એક શખ્સ દ્વારા કરવામાં આવતું હોવાની એસઓજીને બાતમી મળી હતી, જેના આધારે રૈયા રોડ ઉપર આલાપની પાછળની એક સોસાયટી છે ત્યાં એસઓજીએ દરોડો કર્યો હતો અને મિતેશ પરી નામના જે વ્યક્તિ છે તેની પાસેથી 13,338 જેટલી કફ સિરપની બોટલો છે તે કબજે લેવામાં આવી હતી। એસઓજી દ્વારા એફએસએલને જાણ કરવામાં આવી હતી અને એફએસએલની તપાસમાં પણ આ જે કફ સિરપ છે તે નશાકારક કફ સિરપ હોવાનું સામે આવ્યું છે, જેના કારણે જ જે રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન છે ત્યાં એનડીપીએસનો ગુનો છે તે નોંધવામાં આવ્યો છે અને આ મિતેશ પરી નામના શખ્સની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે। પોલીસની તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આદિપુરનો સંજય નામનો એક શખ્સ છે તેમની પાસેથી આ સિરપનો જથ્થો છે તે સામે આવ્યો છે। એટલે રાજ્યવ્યાપી નશાનો એક કારોબાર ચાલતું હોવાનું પણ પોલીસનું પ્રાથમિક અનુમાન છે અને જેને લઈને પોલીસ દ્વારા આદિપુરના શખ્સ છે તેની શોધખોળ શરૂ કરી છે અને તેની ધરપકડ કરવાની તજવીજ છે તે હાથ ધરી છે। પોલીસ તપાસમાં આવ્યા બાદ કેટલા સમયથી નશાનો આ કારોબાર ચાલતો હતો તે દિશામાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવશે અને રાજ્યમાં કઈ કઈ જગ્યાએ આ પ્રકારનું જે કફ સિરપ છે તે વેચવામાં આવતું હતું તે અંગેની તપાસ છે તે શરૂ કરી છે। સામાન્ય રીતે વિધિ દારૂ, ગાંજો કે પછી અન્ય કોઈ કેફી પદાર્થ હોય તેનું વેચાણ કરવામાં આવતું હોય તો તેની સીધી જ નજર છે તે સામાન્ય લોકોને પણ જતી હોય છે, પરંતુ પોલીસ અને સામાન્ય લોકોની આંખમાં ધૂળ નાખવાનું આ કફ સિરપ છે તેનાથી કામ થતું હતું, એટલે સામાન્ય વ્યક્તિને શંકા ન જાય તે પ્રકારે આ નશાનો કારોબાર છે તે ચાલતો હતો। હવે પોલીસ તપાસમાં ક્યાંય નવા ખુલાસા થાય છે તે જોવાનું સૌથી મહત્વનું રહેશે। જી વિધિ। સંવાદદાતા જે પ્રકારે જાણકારી આપી રહ્યા છે, મોટો જથ્થો કફ સિરપનો જપ્ત કરવામાં આવ્યો છે। હવે આગામી તપાસમાં વધુ શું ખુલે છે તે જોવું રહેશે અને કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ એ તમામ દિશામાં હવે આગામી સમયમાં પોલીસ તપાસ કરશે।